it's not too long. Let's pray to God and have a faith we will meet again soon. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારી ચેનલ માય ડોક્ટર માય ફ્રેન્ડમાં. મારું નામ છે ડોક્ટર રમેશ પ્રજાપતિ અને આજનો આપણો વિષય છે ડેન્ગ્યુ ફીવર. મિત્રો, સૌપ્રથમ હું આપને ડેન્ગ્યુ વિશે સામાન્ય માહિતી આપી દઈએ. દર વર્ષે દુનિયામાં લગભગ 10 કરોડ લોકો ડેન્ગ્યુની બીમારીના શિકાર થાય છે તથા તેનાથી ઘણા લોકોનું મૃત્યુ થાય છે. ડેન્ગ્યુ તાવ એક વાયરસથી થતી બીમારી છે. ડેન્ગ્યુના મચ્છર દિવસે જ કરડે છે. ડેન્ગ્યુનો તાવ માદા એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા ફેલાય છે. ડેન્ગ્યુ એ ચેપી રોગ નથી. ચેપી મચ્છર દ્વારા કરડવાથી 5 થી 6 દિવસમાં આ રોગ થાય છે. ડેન્ગ્યુ હેમરેજિક ફીવર વધુ તીવ્ર પ્રકારનો રોગ છે જેનાથી મૃત્યુ પણ થઈ શકે છે અને આ મૃત્યુઆંક બાળકોમાં સૌથી વધારે હોય છે. પ્રથમ પ્રશ્ન છે મિત્ર, ડેન્ગ્યુનો તાવ કઈ રીતે ફેલાય છે? ડેન્ગ્યુ એ વાયરસથી થતો રોગ છે જે એડિસ ઇજિપ્ત નામના મચ્છરમાં જોવા મળે છે અને આ મચ્છરના કરડવાથી ડેન્ગ્યુની બીમારી ફેલાય છે. બીજો પ્રશ્ન મિત્ર, શું ડેન્ગ્યુ 1 વર્ષથી નાના બાળકોમાં ફેલાય છે? હા, 1 વર્ષથી નાના બાળકોમાં 20% કેસ જોવા મળે છે. એટલે કે ડેન્ગ્યુના કુલ કેસમાંથી 20% કેસ 1 વર્ષથી નાના બાળકોમાં જોવા મળે છે. તો ચાલો મિત્રો હવે જાણીએ કે ડેન્ગ્યુનો મચ્છરની ઓળખ કઈ રીતે કરવી. તો એડિસ ઇજિપ્ત નામનો માદા મચ્છર આ રોગનો વાહક છે. મચ્છરના શરીરે સફેદ પટ્ટા હોય છે. આશરે 5 mm કદ અને કાળો કલર હોય છે. આથી તેને ટાઈગર મચ્છર પણ કહેવાય છે. મિત્રો, આ મચ્છર ક્યાં જોવા મળે છે? મુખ્યત્વે ઘરેલું અને માનવ વસાહતોની આસપાસની પરિસ્થિતિઓમાં મનુષ્ય પર નભે છે. આથી અંધારા ખૂણાઓ, કપડાં, છત્રી વગેરે લટકતી વસ્તુઓ પર તેમજ ફર્નિચર નીચે વધારે જોવા મળે છે. જ્યાં વરસાદનું પાણી એકઠું થાય છે, ખુલ્લા પાણી ભરેલા વાસણો, છોડના કુંડા, જૂના ટાયરો, ફ્રીજ, કુલર, વૃક્ષોના કાણા, નારિયેળની છાલ, વાંસ વગેરેમાં આ મચ્છર મુખ્યત્વે જોવા મળે છે. ટૂંકમાં સ્વચ્છ અને સ્થિર પાણીમાં આ મચ્છર સૌથી વધુ જોવા મળે છે. આ મચ્છરના ઈંડા પાણી વિના 1 વર્ષ કરતાં વધુ સમય જીવે છે. મચ્છરનું આયુષ્ય 14 દિવસ હોય છે અને પોતાના જીવનકાળ દરમિયાન 3 વખત આશરે 100 ઈંડા આપે છે. અને વાયરસનો રોગ હોવાથી ડેન્ગ્યુની કોઈ ચોક્કસ સારવાર કે રસી હોતી નથી. સારવાર કરતાં બચાવ એ વધારે બહેતર છે. રોગનું વહન કે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા શું કરવું જોઈએ? તો મિત્રો, મચ્છરનો કરડવાનો સમય સૂર્યોદય પછીના 2 કલાક અને સૂર્યાસ્ત પહેલાના 2 કલાક હોવાથી આ સમયે વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. આખી બાઈના કપડાં પહેરવા, હાથ પગના મોજા પહેરવા, ખુલ્લા રહેલા ભાગે ઓડોમોસ ક્રીમ લગાડવી. સૌથી અગત્યની વસ્તુ મિત્રો, આંખ કે નાક કે મોઢામાં ક્રીમ ન જાય તેનું ધ્યાન રાખવું જરૂરી છે. મચ્છરદાનીમાં બાળકને દિવસે પણ સુવડાવવું. સંગ્રહેલા પાણીને યોગ્ય રીતે ઢાંકવું. પાણીની ટાંકી, ફુવારા વગેરેમાં લાર્વી વાયરસ માછલીઓ રાખવી. રાસાયણિક ડીંબનાશક છાંટવા. એરોઝોલ સ્પેસ સ્પ્રેનો છંટકાવ કરવો. ઘર તથા રહેણાંક એરિયામાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો. કુલરો તથા કન્ટેનરોમાં અઠવાડિયે 1 વાર પાણી બદલવું જરૂરી છે. હવે મિત્રો જાણીએ ડેન્ગ્યુના કુલ કેટલા પ્રકાર હોય છે. ડેન્ગ્યુની બીમારીને મુખ્યત્વે 3 ભાગમાં વહેંચવામાં આવે છે: ડેન્ગ્યુ ફીવર, ડેન્ગ્યુ હેમરેજિક ફીવર અને ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ. આ દરેકના અલગ અલગ લક્ષણો હોય છે. તેની વિગતવાર આપણે પછીથી વાત કરીશું. તો ડેન્ગ્યુની બીમારીમાં લક્ષણો કેવા હોય છે? તો મિત્રો જવાબ છે વધારે પડતી ઉલટી થવી, ઉબકા થવા, માથું દુખવું, વધુ ઝાડા થવા, સખત તાવ આવવો 102 થી 105 ડિગ્રી જેટલો, આંખના પાછળના ભાગે દુખાવો થવો, શરીર પર લાલ ચકામા કે લાલ ડાઘા દેખાવા અને ખંજવાળ આવવી, સ્નાયુ, સાંધા અને હાડકાનો દુખાવો થવો. મિત્રો, ડેન્ગ્યુને હાડકા તોડ તાવ પણ કહેવામાં આવે છે. સ્વાદ તથા ભૂખની સંવેદના મરી જવી. એ સિવાય ડેન્ગ્યુના ગંભીર લક્ષણોની જો વાત કરીએ તો પેટમાં દુખાવો થવો, નાક તથા પેઢામાંથી લોહી વહેવું, લોહીની ઉલટી થવી અથવા મળમાં લોહી જવું, શરીરમાં સોજા આવવા, આંખો લાલ થઈ જવી, થાક, બેચેની અથવા ચીડિયાપણું અનુભવવું, પેશાબમાં લોહી આવવું, લીવરમાં સોજો આવવો, જે જગ્યાએ સોય નાખી હોય એ ભાગે કાળા ધબ્બા થવા અથવા લોહી બંધ ન થવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી,
ચામડી ફીકી, ઠંડી અથવા ચીકણી થવી, સતત ઉલટી ચાલુ રહેવી, વધુ તરસ લાગવી અને મોઢું સુકાઈ જવું વગેરે ડેન્ગ્યુની બીમારીના ગંભીર લક્ષણો છે. મિત્રો, DSS શું છે? તેના લક્ષણો કયા હોય છે? DSS એટલે ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ. જો શરીરમાં વધુ રક્તસ્રાવ ચાલુ રહે તો દર્દીનું બીપી ઘટી જાય છે અને તેને હાઇપોવોલેમિક શોક કહેવામાં આવે છે. જો દર્દી 4 થી 5 દિવસથી બીમાર હોય અને જરૂર મુજબ IV ફ્લુઇડ જો ના મળે તેવા દર્દીમાં આના લક્ષણો વધારે જોવા મળે છે, જેમ કે ધબકારા વધી જવા, શ્વાસની તકલીફ વધારે થવી, હાથ પગ શરીર ઠંડુ પડી જવું, ક્યારેક આંચકી આવવી, ફેફસાની ફરતે તથા પેટમાં પાણીનો ભરાવો થવો, ક્યારેક કિડની ફેલ પણ થઈ જાય છે. મિત્રો, ટૂંકમાં મલ્ટી ઓર્ગન ફેલિયર પણ થઈ શકે છે. મિત્રો, કયા લક્ષણો દેખાય તો હોસ્પિટલમાં દાખલ થવું જોઈએ? સૌપ્રથમ, જો દર્દી ખોરાક, પાણી કે અન્ય પ્રવાહી ના લઈ શકતું હોય ત્યારે, પેશાબ એકદમ પીળા રંગનો કે લાલ રંગનો હોય ત્યારે, જેમ કે ઝાડા, ઉલટી વધારે હોય, તેના કારણે શરીરમાંથી પાણી ઘટી ગયું હોય, આથી આવા દર્દીને પણ દાખલ થવું પડે છે. ઝાડા, પેશાબ, નાક, ઉલટી વગેરેમાં લોહી આવતું હોય તો તેવા દર્દીને દાખલ થવું જોઈએ. આંતરિક રક્તસ્રાવનું સૂચક છે, આવા દર્દીને ફરજિયાત દાખલ થવું પડે છે. દર્દીને શ્વાસ લેવામાં તકલીફ હોય, ધબકારા વધુ જણાય, શરીર ઠંડુ પડી ગયેલ જણાય. તો મિત્રો, ડેન્ગ્યુની બીમારીનું નિદાન કઈ રીતે કરવામાં આવે છે? તો જવાબ છે, સૌપ્રથમ CBC નો રિપોર્ટ કરવાનો હોય છે, જે બેઝિક રિપોર્ટ છે. જો પ્લેટલેટ ઘટતા હોય અને PCV વધતા હોય તો ડેન્ગ્યુ હોવાની સંભાવના વધુ છે. રોગના લક્ષણો જ્યારે જોવા મળે ત્યારે 5 દિવસની અંદર NS1 નો રિપોર્ટ પોઝિટિવ આવી શકે છે. RT-PCR નો રિપોર્ટ પણ કરી શકાય અને 5 દિવસના સમય પછી ડેન્ગ્યુ એન્ટીબોડી IgG કે IgM રિપોર્ટ કરવા જરૂરી છે. ડેન્ગ્યુ થાય ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? પૂરતો આરામ કરવો અને પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું. નુસ્ખાઓ કરવાનું ટાળવું જોઈએ, જેમ કે ઉકાળા, દ્રવ્યો વગેરે ન લેવા કે કોઈ એન્ટીબાયોટિક પણ ડોક્ટરની સલાહ વગર લેવી હિતાવહ નથી. ડેન્ગ્યુમાં કયો ખોરાક લેવો જોઈએ? તો મિત્રો, કીવી ફળ ખાવાથી પ્લેટલેટના કાઉન્ટ ઝડપથી વધે છે. તેમાં વિટામિન C હોય છે. લીંબુ, નારંગી, દ્રાક્ષ પણ દર્દીને સ્વસ્થ થવામાં મદદ કરી શકે છે. દૂધ પીવાથી પણ પ્લેટલેટ કાઉન્ટ વધવામાં ઘણો ફાયદો મળે છે. મિત્રો, ડેન્ગ્યુમાં સારવાર શું આપવી? જુઓ મિત્રો, ડેન્ગ્યુ એક વાયરસનો રોગ છે અને કોઈ પણ વાયરસના રોગની પ્રોપર સારવાર હોતી નથી. છતાં ડેન્ગ્યુની સારવારને આપણે 3 ભાગમાં વહેંચવામાં આવે છે, A, B અને C. એ એટલે જે દર્દી ગંભીર નથી તેવા દર્દીને દરરોજ સવાર સાંજ રિપોર્ટ કરાવવા માટે બોલાવવું જોઈએ. તેને ઘરગથ્થુ ઉપચારમાં ORS અને જ્યુસ પીવા માટે સમજાવવું જોઈએ. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. દર 4 થી 6 કલાકે પેરાસિટામોલ લેવી જોઈએ. દર્દીને રોગના ગંભીર લક્ષણો વિશે જાણકારી આપવી જોઈએ અને તાત્કાલિક જરૂર પડે તો બાળકના ડોક્ટરને બતાવીને આગળની સારવાર વિશે પ્લાન કરવો જોઈએ. સંપૂર્ણ આરામ કરવો અગત્યનો છે. હવે B, જો દર્દીને ગંભીર લક્ષણો જણાય તો તાત્કાલિક દાખલ કરીને બાળ રોગ નિષ્ણાતની દેખરેખમાં બોટલ ચડાવવા અને જરૂર મુજબની સારવાર કરાવી. ડેન્ગ્યુની સારવારની C કેટેગરી એટલે કે જે અતિ ગંભીર ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમના લક્ષણો હોય તો દર્દીને ICUમાં દાખલ કરી સારવાર લેવી જરૂરી છે. જો PCV વધુ ઘટે તો PCV કે ફ્રેશ હોલ બ્લડ ચડાવવું પડે છે. જરૂર પડે તો ઓક્સિજન ચાલુ કરવો પડે. વધુ શ્વાસની તકલીફ લાગે તો શ્વાસના મશીન પર બાળકને રાખવું જોઈએ. PT, APTT ના રિપોર્ટ મુજબ જરૂર પડે તો FFP કે PRP ચડાવવું પડે છે. ડેન્ગ્યુ મટી ગયા પછી શું ધ્યાન રાખવું? જો થાક કે નબળાઈ વધુ જણાય તો બાળરોગ નિષ્ણાત ડોક્ટરની સલાહ મુજબ સારવાર લેવી. વાળ ઉતરવાની સમસ્યા જણાય તો તેની સારવાર કરાવવી. જનરલી ભારે તાવમાં વાળ ઉતરવાની સમસ્યા મુખ્યત્વે હોય છે. તો મિત્રો, આ હતી ડેન્ગ્યુ બીમારી વિશે સામાન્ય લોકોને આરોગ્યલક્ષી શિક્ષણ આપતી માહિતી. તો ચાલો મિત્રો, આવજો. ફરી મળીશું એક નવા રોગના વિષય સાથે. ગુડ ડે, સી યુ.